સુધી ભણી ગયા હતા અને સ્વાધ્યાય પોથીમાં આપણે ભણી ગયા હતા. એમાં મેં તમને હોમવર્ક આપ્યું હતું સ્વપોથીમાંથી પ્રશ્ન એક અને પ્રશ્ન બે, જે વિકલ્પો અને સવાલ જવાબ તમને મેં હોમવર્ક આપ્યું હતું એ તમે બધાએ કરી નાખ્યું હશે. હવે બધાએ ગુજરાતીની ચોપડીમાં પેજ નંબર 69 પાઠનું નામ શું છે? અપંગના ઓજસ, પાઠ 12 બધાએ ખોલવાનો છે. જુઓ, પાઠ 12નું નામ આપણને અહીં આપેલું છે કે અપંગના ઓજસ. તેના લેખક કોણ છે? કુમારપાળ દેસાઈ. બધાએ પેજ નંબર 69 ખોલવાનું છે. હવે આપણે પાઠની શરૂઆત કરીએ છીએ. જુઓ, નાનકડા અપંગ કિશોર વોલ્ટરના લખવાની અસરવાળા પગ સારા થવાની આશા ડાક્ટરોએ છોડી દીધી હતી. નાનકડા અપંગ કિશોર વોલ્ટરના લખવાની અસરવાળા પગ સારા થવાની આશા ડાક્ટરોએ છોડી દીધી હતી. છતાં વોલ્ટરે સતત પ્રયત્ન અને મક્કમ નિર્ધારથી ઊંચા કૂદકાનો વિશ્વ વિક્રમ કેવી રીતે સ્થાપ્યો એની પ્રેરણાદાયી વાત આપણને આ પાઠમાંથી જાણવા મળે છે. જો હવે આપણને એ પાઠની શરૂઆત થાય છે. 9 વર્ષની નાની ઉંમરે એને બાળ લખવાના રોગે ઘેરી લીધો હતો. નાનકડો એવો વોલ્ટર હતો, એ 9 વર્ષની ઉંમરનો હતો ત્યારે તેને શું હતું? બાળ લખવાના રોગ. લખવો છે તે એક રોગ છે, એવો રોગ છે તેને થઈ ગયો હતો. એટલે કે શરીરના અંગો હોય છે એ રહી જવાનો રોગ, પક્ષઘાત આપણે જે કહીએ છીએ તેવો રોગ છે તેને થઈ ગયો હતો. લખવાના રોગનો હુમલો એવો તો થયો હતો કે એના શરીરનો એકેય સ્નાયુ એ જાતે હલાવી ચલાવી શકતો ન હતો. લખવાનો રોગ જેવો હતો, આપણે પક્ષઘાત જે કહીએ તે એવો રોગ એને એનો હુમલો થયો હતો કે એનો શરીર જે છે એના એકેય અંગો કે સ્નાયુ તે કોઈ પણ રીતે તે જાતે ચલાવી શકતો ન હતો. એને એવો ભયંકર હુમલો થઈ ગયો હતો, પોતે તે ચલાવી શકતો ન હતો. સ્નાયુ પરનો એનો કાબુ ચાલ્યો ગયો હતો. સ્નાયુ હતા એના પરનો તેને કાબુ હતો તે ચાલ્યો ગયો હતો. હાથ પગ કામ કરતા બંધ થઈ ગયા હતા. હાથ અને પગ હતા તે કામ કરતા બંધ થઈ ગયા. રોગ એવો ભયંકર હતો, એને એવો હુમલો થયો એટલે એના હાથ અને પગ છે તે કામ કરતા ન હતા, શું થઈ ગયા હતા? બંધ થઈ ગયા હતા. એણે પોતાના સ્નાયુઓને ફરી જીવિત કરવા ભારે પુરુષાર્થ આદર્યો. તેના સ્નાયુ હતા એને ફરી જીવિત કરવા કે ફરી સારા કરવા માટે તેને પુરુષાર્થ દાખવ્યો હતો. પુરુષાર્થ એટલે કે પ્રયત્ન, મહેનત કરતો હતો કે તેના હાથ અને પગ છે તે ફરીવાર સારા થઈ જાય. એ સતત મહેનત કરે, કસરત કરે. એણે પાણીમાં કસરત કરવાની પણ શરૂઆત કરી દીધી. એ સતત મહેનત કરતો હતો અને ખૂબ જ કસરત કરતો. એણે પાણીમાં કસરત કરવાની પણ શરૂઆત કરી દીધી હતી. આપણને કોઈ પણ જગ્યાએ વાગવું હોય તો આપણને સારું ન થાય તો ત્યાં સુધી આપણને શું થાય? આપણે મજા ન આવે, આપણને એમ થાય ને કે આપણે જલ્દી સાજા થઈ જાય. એવી જ રીતના એના બિચારાના હાથ પગ જ કામ કરતા ન હતા એટલે તે ખૂબ જ મહેનત કરતો હતો. કેટલી તો કસરત કરતો કે જેથી કરીને તેના હાથ અને પગ છે તે સારા થઈ જાય. અને પાણીમાં પણ તેણે તો કસરત કરવાની શરૂ કરી દીધી હતી. એમાં વારંવાર થાકી જાય, ક્યારેક પડી જાય, પણ હાર ખાવાની વાત નહીં. શું કહે છે? કેટલી એણે પાણીમાં પણ કસરત કરવાની શરૂઆત કીધી અને વારંવાર તો તે થાકી જતો હતો અને ક્યારેક તો તે પડી પણ જાય, પણ હાર તો તે માનતો ન હતો. ધીરે ધીરે એ લખવાની ઘેરી અસરમાંથી બહાર આવ્યો. ધીરે ધીરે છે તેને તે લખવો હતો તેની અસરમાંથી તે બહાર આવ્યો. થોડો થોડો તે બહાર આવતો ગયો, એમ થોડું થોડું તેને સાજું થવા માંડ્યું હતું. પણ એના બંને પગ હજી નિષ્ક્રિય હતા.
પણ એના જે બંને પગ હતા તે કેવા હતા? નિષ્ક્રિય, એટલે કે ક્રિયા ન કરતા હોય તેવા પગ હતા. તેને તો કાંઈ ક્રિયા કરતા એટલે હલનચલન પણ એના પગને તે કરી શકતો ન હતો, એટલે કસરત કરી તોય તે હલનચલન કરી શકતો ન હતો. ઉછળવા, કૂદવા અને રમવાની આ ઉંમરમાં એ આપમેળે ઊભો રહી શકતો નહીં. ઉછળવા, કૂદવા અને રમવાની ઉંમર હતી, નાનો હતો એટલે એની રમવાની ઉંમર હતી, તોય તેણે પોતે તે ઊભો રહી શકતો ન હતો. તેને બિચારાને એવો રોગ હતો એટલે તે શું કરે, એટલે તે આ ઉંમરમાં એ આપમેળે ઊભો રહી શકતો ન હતો. ડાક્ટરોએ વધુ સુધારવાની આશા છોડી દીધી હતી. ડૉક્ટરો હતા તેણે વધુ છે તે સુધારાની આશા પણ તેણે છોડી દીધી. ડૉક્ટરોએ શું કીધું કે હવે તો કાંઈ સુધારો થઈ શકે એવી આશા કાંઈ અમે રાખતા નથી. એણે પણ તે આશા છે તે છોડી દીધી હતી. એમણે કહ્યું કે આ બાળક કદીએ જાતે પગ હલાવી ચલાવી શકશે નહીં. જો ડૉક્ટર શું કહે છે કે આ બાળક છે તે કોઈ પણ રીતે અને કોઈ દી પણ છે તે આ પગ બાળક છે તે કદીએ તે આ જાતે છે તે પગ છે તે હલાવી ચલાવી શકશે નહીં. જો ડૉક્ટરોએ પણ શું કહી દીધું કે આ બાળક છે તેનો પગ છે તે કોઈ પણ રીતે હલાવી ચલાવી શકશે નહીં. લાકડાની ઘોડી કે વ્હીલચેરને સહારે જિંદગીભર ચલાવવું પડશે. જો શું કહે છે કે લાકડાની ઘોડી કે વ્હીલચેર હોય, વ્હીલચેર એટલે પૈડાવાળી છે ખુરશી, આપણે જે અપંગ લોકો હોય તેને આપણે જોઈએ છીએ કે પૈડાવાળી વ્હીલચેર હોય, જે ખુરશી હોય એના સહારે તે જિંદગીભર ચાલતા હોય છે. એટલે આમાં પણ છે શું કહે છે કે તેને પૈડાવાળી ખુરશીને સહારે જ તેને આખું જીવન છે જિંદગીભર તેને ચલાવવું પડશે એમ. આ છોકરો નિરાશ ન થયો, એના અંતરમાં તો ઊંડે ઊંડે એક આશા ચમકતી હતી. જો છોકરો છે તે શું કહે છે તોય તે નિરાશ ન થયો, એના અંતરમાં તો તેના હૃદયમાં તો તેને શું હતું તો કે ઊંડે ઊંડે તેની એ આશા ચમકતી હતી. એણે પોતાને નિશ્વેતન પગ પર હળવેથી ટપલી મારી અને બોલ્યો. શું? એણે પોતાના નિશ્વેતન એટલે કે ચેતન વિનાના પગ પર હળવેથી ટપલી મારીને બોલ્યો. તેના પગ ઉપર ટાપલી મારી અને બોલ્યો, મારા શાંત મૂંગા દોસ્તો. શું કહે છે? પગને કહે છે કે મારા શાંત મૂંગા દોસ્તો, એ વિશ્વાસ રાખજો કે એક દિવસ ચાલી શકશો, દોડી શકશો, જાત જાતના કૂદકા લગાવી શકશો. જો પગ સાથે વાત કરે છે અને શું કહે છે કે મારા મૂંગા દોસ્તો, વિશ્વાસ રાખજો કે એક દિવસ ચાલી શકશો, દોડી શકશો અને જાત જાતના કૂદકા પણ લગાવી શકશો. અરે આકાશને આંબી જઈએ એવા ઊંચામાં ઊંચા કૂદકા પણ મારી શકશો. પગને શું કહે છે? પગારે વાત કરે છે અને કહે છે અરે આકાશને આપણે આંબી જઈએ એટલા પણ ઊંચામાં ઊંચા કૂદકા છે તે તમે મારી શકશો. પણ મારા મિત્રો, ત્યાં સુધી તમે હિંમત હારશો નહીં, હું હિંમત નહીં હારું. શું કહે છે કે ત્યાં સુધી તમે હિંમત હારતા નહીં અને હું પણ હિંમત હારીશ નહીં. એના પગને કહે છે, જોશભેર આટલું બોલતા બોલતા તો નાનકડો વોલ્ટર પોતાનું સમતોલપણ ગુમાવીને એકાએક પથારીમાં ઢળી પડ્યો. આટલું બોલતા બોલતા તો વોલ્ટર છે તે શું કહે છે કે પોતાનું સમતોલપણું ગુમાવીને એકાએક પથારીમાં ઢળી પડ્યો. વોલ્ટરની આ વાતચીત સાંભળીને એની માતા દોડીને આવી. એને પૂછ્યું, બેટા તું કોની સાથે વાત કરતો હતો? વોલ્ટરની આ વાતચીત સાંભળીને એની માં છે તે દોડીને આવી અને એને પૂછ્યું કે બેટા તું કોની સાથે વાત કરતો હતો? માં, મારા પગ સાથે. શું કહે છે? વોલ્ટર કહે છે કે મમ્મી મારા પગ સાથે. પગ સાથે? પગ તે કઈ સાંભળતા હશે, પગ સાથે વાતો કરતો હતો એમ કહે છે એની મમ્મીને અને કહે છે કે પગ તો કઈ રીતે સાંભળતા હશે.
એની મમ્મી પાછા એમ કહે છે કે પગ સાથે તું વાત કરે છો, પગ તારા કાંઈ સાંભળતા હશે? હા માં, મારા પગ ભલે ચાલે નહીં પણ સાંભળે તો ખરા. શું કહે છે વોલ્ટર? કે હા માં, મારા પગ છે તે ભલે ચાલે નહીં પણ સાંભળે તો ખરી તે એમ. એમ તો તે એને શું કહ્યું? માતાએ આતુરતાથી પૂછ્યું. માં શું કહે છે? એવું તો તે શું કહ્યું તારા પગને? એમ માતા એની મમ્મી છે તે પૂછે છે. વોલ્ટરે કહ્યું, માં મેં એને કહ્યું કે તમે મૂંઝાશો નહીં, ગભરાશો નહીં. શું કહે છે વોલ્ટર? કહે છે કે માં મેં એને કહ્યું કે તમે મૂંઝાશો નહીં, ગભરાશો નહીં, સહેજે હિંમત હારશો નહીં. માને કહે છે કે મેં કીધું એને કે તમે મૂંઝાશો નહીં, ગભરાશો નહીં અને સહેજે તે તમે હિંમત હારશો નહીં. આજે ભલે તમે ચાલી શકતા ન હોય પણ એક દિવસ આપણે જરૂર ઊંચામાં ઊંચા કૂદકા લગાવી શકશું. કે શું કહે છે? કે આજે ભલે આપણે તમે ચાલી શકતા નથી પણ એક દિવસ તો એવો જરૂર આવશે કે આપણે ઊંચામાં ઊંચા કૂદકા છે તે લગાવી શકશું. શાબાશ બેટા, શાબાશ. તું જરૂર કૂદકા લગાવી શકીશ, તું જરૂર સહુની માફક દોડી શકીશ. શું કહે છે? એની માં કહે છે કે શાબાશ બેટા, શાબાશ, તું જરૂર કૂદકા લગાવી શકીશ અને તું જરૂર સૌની માફક દોડી શકીશ. એમ કહે છે કે તું કૂદકા પણ લગાવી શકીશ ને તું બધાની માફક છે તે દોડી શકીશ. જો તું હિંમત નહીં હારે તો તું જે ધારીશ તે કરી શકીશ. જો શું કહે છે? કે તું જો તું હિંમત નહીં હાર તો તું કરી શકીશ ને તું જે ધારે એ કરી શકીશ. વોલ્ટરની માતા પોતાના અપંગ બનેલા પુત્રની હિંમતને બરાબર જગાડતી રહેતી. વોલ્ટરની માતા છે તે પોતાના અપંગ દીકરો હતો જે એને હિંમતને બરાબર જગાડતી હતી, તેને હારવા દેતી ન હતી અને તેને સમજાવતી હતી. પોતાના પુત્રમાં સહેજે નિરાશા ન આવે તે માટે સતત પ્રોત્સાહન આપતી. તેનો પુત્ર છે તે નિરાશ ન થાય તે માટે તેને સતત પ્રોત્સાહન તે આપતી હતી. એના દિલમાં શ્રદ્ધા રાખવાનું કહેતી. સાથોસાથ પગ પર માલિશના અને ડાક્તરી સારવારના બીજા ઉપચારો તો કર્યા જ કરતી. શું કહે છે? કે એના દિલમાં શ્રદ્ધા રાખવાનું કહેતી અને સાથોસાથ પગ પર માલિશ કરવાના અને ડૉક્ટરોની સારવારના બીજા ઉપચારો તે કર્યા જ કરતી હતી. એકવાર વોલ્ટરના બોમાન્ટ નગરમાં ઊંચા કૂદકાની એક હરીફાઈ ગોઠવાઈ. એકવાર વોલ્ટરના બોમાન્ટ નગરમાં, નગર છે બોમાન્ટ નામનું, એમાં ઊંચા કૂદકાની એક હરીફાઈ છે તે ગોઠવાઈ હતી. એક સ્પર્ધા ગોઠવાઈ હતી એમ. નાનકડા વોલ્ટરને આ હરીફાઈ જોવાનું મન થયું. વોલ્ટર હતો નાનકડો, એને આ સ્પર્ધા હરીફાઈ જે જોવાનું શું થયું? મન થયું એમ. લાકડાની ઘોડીના સહારે એ મેદાન પર ગયો. લાકડાની ઘોડી હતી એના સહારે તે વોલ્ટર છે તે ક્યાં ગયો? મેદાન પર ગયો. મેદાનમાં ચારે બાજુ છોકરાઓ ઘૂમતા હતા. મેદાન હતું ત્યાં ચારે બાજુ છોકરાઓ છે તે ઘૂમતા હતા. જુદી જુદી જગ્યાએ જુદા જુદા પ્રકારની હરીફાઈઓ ચાલતી હતી. જુદી જુદી પ્રકારોમાં ચાલતી હતી. ક્યાંક ખેલાડીઓ દોડમાં ભાગ લઈ રહ્યા હતા. ખેલાડીઓ હતા તે અલગ અલગ જગ્યાએ બધી અલગ અલગ જાતની સ્પર્ધાઓ છે તે ચાલતી હતી અને દોડમાં ભાગ લઈ રહ્યા હતા. આપણે પણ કોઈ પણ જાતની સ્પર્ધા હોય જે અલગ અલગ જાતની એમાં આપણે ભાગ લેતા હોઈએ છીએ. એવી જ રીતના અહીંયા જે ખેલાડીઓ છે તે અલગ અલગ રીતમાં ભાગ લેતા હતા. ક્યાંક ઊંચા કૂદકાની રમત ચાલતી હતી, ક્યાંક ઊંચા કૂદકાની રમત છે તે ચાલતી હતી, તો ક્યાંક વાસ કૂદકાની રમત ચાલતી હતી. અલગ અલગ સ્પર્ધા હતી એટલે અલગ અલગ તેના નામ અને અલગ અલગ રીતે બધી જગ્યાએ રમતો રમાતી હતી. વોલ્ટર ઊંચા કૂદકાના વિભાગમાં જઈને બેઠો. જો વોલ્ટરે ક્યાં ગયો વોલ્ટર? તો કે ઊંચા કૂદકાની જ્યાં રમત ચાલતી હતી એના વિભાગમાં જઈને વોલ્ટર બેઠો. બે લાકડીઓ પર એક વાસ મૂકવામાં
આવ્યો હતો. જો તે ચાલી પણ શકતો ન હતો, એના પગ પણ કામ કરતા ન હતા, તોય પણ તે સ્પર્ધામાં ગયો અને બે લાકડીઓ પર એક વાંસ મૂકવામાં આવ્યો હતો. ખેલાડી દોડીને આવતો, વાંસની નજીક આવીને એ પગની ઠેક લગાવતો અને હવામાં તરતો હોય એમ વાંસને ઓળંગી જતો. વોલ્ટર રસપૂર્વક હરીફાઈ જોઈ રહ્યો હતો. એને થયું, લાવ હું પણ કૂદકો લગાવું. પણ પોતાના સહેજે હાલી ચાલી ન શકતા પગ પર એની નજર પડી. બાજુમાં પડેલી લાકડાની ઘોડી એણે જોઈ એ નિરાશ થયો. જો વોલ્ટર રસપૂર્વક હરીફાઈ જોઈ રહ્યો હતો, એને થયું, લાવ હું પણ કૂદકો લગાવું. પણ પોતાના સહેજે હાલી ચાલી ન શકતા તેની પગ પર એની નજર પડી. બાજુમાં પડેલી લાકડાની ઘોડી એણે જોઈ એ નિરાશ થયો. પોતાના પગ છે તે ચાલી શકતા ન હતા, એટલે શું થઈ ગયો, તેની લાકડાની ઘોડી જોઈને તે નિરાશ થઈ ગયો. જ્યાં જાતે ચલાતું નથી ત્યાં વળી આવો આટલો ઊંચો કૂદકો મારવાની વાત કેવી? શું કહે છે કે જાતે હું ચાલી પણ નથી શકતો ત્યાં આવો આટલો ઊંચો કૂદકો મારવાની વાત કેવી? પણ ત્યાં તો એની માતાએ શબ્દો યાદ આવ્યા, જો તું હિંમત નહીં હારે તો તું જે તારી તે કરી શકે. જો શું કહે છે, એના પગ ચાલી શકતા ન હતા અને કહે છે પોતે ને પોતે કે આ ઊંચે કૂદકો મારવાની મારી વાત કેવી, હું ચાલી નથી શકતો. પછી એની મમ્મીએ એને વાત કહી હતી કે તું હિંમત નહીં હાર તો તું જે ધાર તે કરી શકીશ, એટલે એની મમ્મીની એને વાત યાદ આવી એટલે તે વિચાર કરે છે. જો વિદ્યાર્થીઓ, આપણે અહીંથી હવે આ વોલ્ટર આનંદથી રમત જોવા લાગ્યો ત્યાંથી આપણે બાકી રાખીએ છીએ. ત્યાંથી આપણે ફરી બીજા લેક્ચરમાં જોઈ લઈશું. આટલું બધાએ વાંચવાનું, હોમવર્કમાં પાઠ છે તમારે વાંચવાનું રહેશે. સમજાણ બધાને? એટલે એ હોમવર્કમાં વાંચીને રાખવાનો છે. અને આ વોલ્ટર આનંદથી રમત જોવા લાગ્યો ત્યાંથી આપણે આગળના લેક્ચરમાં જોશું. આટલું કરવાનું છે.